નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો આજે આપણે જોવાના છીએ આંકડાશાસ્ત્રમાં। હવે આગળ જઈએ ધોરણ 11માં। ધોરણ 11માં આંકડાશાસ્ત્રમાં પ્રકરણ 1 માં હવે આપણે આગળ જઈએ। તો મિત્રો ગયા લેક્ચરમાં આપણે પ્રશ્નાવલીની રીત સમજ્યા હતા। તો મિત્રો પ્રશ્નાવલી રીતમાં શું છે? તો મિત્રો પ્રશ્નાવલી રીતમાં એવા જે તાર્કિક જે સંબંધ હોય એ સંબંધને આધારે જે પ્રશ્નોની ક્રમની યાદી તૈયાર કરવામાં આવે છે અને એ યાદી જે પ્રશ્નો તૈયાર કરવામાં આવે છે એના જવાબ લખવા માટે જગ્યા રાખવામાં આવે છે। તો એ જે પ્રશ્નાવલી જે યાદી તૈયાર કરવામાં આવે છે એને શું કહેવામાં આવે છે? પ્રશ્નાવલી કહેવામાં આવે છે। તો પ્રશ્નાવલીની રીત આપણે સમજ્યા હતા। તો મિત્રો યાદ રાખવાનું કે પ્રશ્નાવલીથી કેટલી રીતે માહિતી એકત્રિત કરી શકાય। તો મિત્રો પ્રશ્નાવલીથી બે રીતે માહિતી એકત્રિત કરી શકાય। એક તો પ્રશ્નાવલી રીત કેના દ્વારા થાય છે? બે દ્વારા થાય છે। એક આગણક દ્વારા અને બીજું ટપાલ દ્વારા। તમારી કોઈ આગણક ત્યાં જઈને પ્રશ્નાવલીની રીતથી માહિતી મેળવે તો એને આગણક દ્વારા કહેવાય, અથવા તમે કોઈ ટપાલના માધ્યમથી એ માહિતી મેળવો તો એ ટપાલની રીતથી માહિતી એકત્રિત કરી કહેવાય। હવે મિત્રો આપણે પ્રશ્ન જોવાનો છે આદર્શ પ્રશ્નાવલીના લક્ષણો। મતલબ પ્રશ્નાવલી કેવી હોવી જોઈએ? જે આદર્શ પ્રશ્નાવલી હોય એના પ્રશ્નો કેવા હોવા જોઈએ? મતલબ આદર્શ પ્રશ્નાવલીના લક્ષણો આપણે સમજવાના છે। આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, દર વખતે પરીક્ષામાં પૂછાતો હોય છે। જ્યારે પણ કોઈ પણ પરીક્ષા હોય પહેલા ચેપ્ટરમાંથી પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, આદર્શ પ્રશ્નાવલીના લક્ષણો। તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, આપણે સમજવાના છીએ આદર્શ પ્રશ્નાવલીના લક્ષણો। તો મિત્રો આદર્શ પ્રશ્નાવલી કોને કહેવાય? તો 1 by 1 સમજીએ। તો જો પહેલું આપેલું છે મિત્રો, સંબંધિત પત્ર સાથે યોગ્ય શીર્ષક રાખવું જોઈએ। તો મતલબ જે પણ સંબંધિત હેતુ હોય, શું હોય? સંબંધિત હેતુ હોય, એક કોઈ પણ એના પ્રશ્નો છે એ પ્રશ્નો સાથે એનું શીર્ષક કેવું હોવું જોઈએ? એને સંબંધિત હોવું જોઈએ। મતલબ આ પ્રશ્નાવલી છે એનો શું હેતુ છે એ શીર્ષક દ્વારા ખબર પડે છે। તો મિત્રો એનું શીર્ષક કેવું હોવું જોઈએ? યોગ્ય શીર્ષક હોવું જોઈએ। મતલબ યોગ્ય શીર્ષક રાખવું જોઈએ। તમે જે મિત્રો કરો છો કે દરેક પ્રશ્નાવલી સાથે તેને સંબંધિત પત્ર અથવા તેને યોગ્ય શીર્ષક રાખવું જોઈએ કે જેથી વાંચનારને અભ્યાસ હેઠળના હેતુનો સ્પષ્ટ ખ્યાલ મળી રહે। મિત્રો જે વાંચનાર છે એને ખબર પડી રહે કે જે આ પ્રશ્નાવલી કોની છે, મતલબ એમાં કયા કયા પ્રશ્નો છે, એના સંબંધિત એનું શીર્ષક એ કોના ઉપરથી ખબર પડી જશે? તમને શીર્ષક ઉપરથી ખબર પડી જશે કે આ વાંચનારને એનો સ્પષ્ટ જવાબ મળી રહેશે। તો મિત્રો શું પહેલું શું છે આપણું? સંબંધિત પત્ર સાથે યોગ્ય શીર્ષક રાખવું જોઈએ। તો મિત્રો આ પહેલી પ્રશ્નાવલીનું લક્ષણ છે, એનું મતલબ યોગ્ય શીર્ષક હોવું જોઈએ। બીજા નંબરમાં સમજીએ તો મિત્રો બીજા નંબરમાં છે કે પ્રશ્નોની સંખ્યા, ધ્યાન રાખજો ખાસ, પ્રશ્નોની સંખ્યા જેટલી શક્ય બને તેટલી ઓછી હોવી જોઈએ। આ બીજા નંબરનું લક્ષણ। શું લક્ષણ છે? તો મિત્રો પ્રશ્નોની સંખ્યા જેટલી શક્ય બને તેટલી ઓછી હોવી જોઈએ। આગળ જઈએ તો આપણે જોઈએ પ્રશ્નોની સંખ્યા કેમ પ્રશ્નોની સંખ્યા ઓછી રાખવામાં આવે છે? તો મિત્રો પ્રશ્નોની સંખ્યા ઓછી રાખવાથી ઉત્તરદાતા પાસેથી સારો પ્રતિસાદ મળવાની શક્યતા રહે છે। મતલબ તમારે જેની પાસેથી માહિતી મેળવવાની છે અને પ્રશ્નો ઓછા હોય તો એના ઉપર તમને બધા જ પ્રશ્નોના જવાબ તમને મળી રહેશે। જો પ્રશ્નો ઓછા હશે તો ઉત્તરદાતા પાસેથી તમને સારો પ્રતિસાદ મળી શકશે। હવે જો લાંબી પ્રશ્નાવલી ઉત્તરદાતાનો ખાસ કરીને પાછળના ક્રમના પ્રશ્નોના સચોટ ઉત્તર આપવા માટે શું કરે છે? બિન પ્રોત્સાહિત કરે છે। હવે તમે પ્રશ્નો વધારે હોય મિત્રો, પ્રશ્નો વધારે હશે તો ઉત્તરદાતા કંટાળી જશે કેટલા પ્રશ્નોના જવાબ આપવા। એટલા માટે જે પાછળના પ્રશ્નો છે એ તમારો કેવો હશે? એનો જવાબ બિન ઉત્સાહિત રીતે એનો જવાબ આપશે। એટલા માટે પ્રશ્નોની સંખ્યા કેવી હોવી જોઈએ? તો મિત્રો પ્રશ્નોની સંખ્યા જેટલી શક્ય બને તેટલી ઓછી હોવી જોઈએ। આ બીજા નંબરનું છે, પ્રશ્નોની સંખ્યા જેટલી શક્ય બને તેટલી ઓછી હોવી જોઈએ। ત્રીજા નંબરનું આપણું છે કે પ્રશ્નોની સંખ્યા તપાસના હેતુ સાથે સુસંગત હોવી જોઈએ। મતલબ તમે ધ્યાન રાખજો કે તમે શેની તપાસ કરવા માંગો છો? સુસંગત એટલે જે તપાસનો હેતુ છે એની સાથે સુસંગત એવા પ્રશ્નો હોવા જોઈએ। પ્રશ્નોની સંખ્યા કેવી હોવી જોઈએ? પ્રશ્નોની સંખ્યા તપાસના હેતુ સાથે સુસંગત હોવી જોઈએ। મતલબ તમે જે માહિતી એકત્રિત કરવા માંગો છો, તમે જે તપાસ કરવા માંગો છો એના પ્રશ્નો કેવા હોવા જોઈએ? તપાસના હેતુ સાથે મળેલા હોવા જોઈએ। મતલબ એને સુસંગત એટલે એની જે તમે તપાસ કરવા માંગો છો એવા પ્રશ્નો હોવા જોઈએ। તમે બીજા પ્રશ્નો પૂછી શકો નહીં। દાખલા તરીકે
આંતરિક લગ્ન જીવન હોય એનું તમે કોઈ એની તપાસ સાથે સુસંગત નથી તો પણ તમે પ્રશ્નો પૂછી શકો નહીં મિત્રો. એટલા માટે ધ્યાન રાખજો કે પ્રશ્નોની સંખ્યા તપાસના હેતુ સાથે કેવી હોવી જોઈએ? સુસંગત હોવી જોઈએ. તપાસના હેતુ સાથે મતલબ તમે જે તપાસ કરવા માંગો છો એના જ પ્રશ્નો પૂછી શકો, અધરવાઇઝ નોટ. તમે પ્રશ્ન પૂછી શકતા નથી. હવે આપણે આગળ જે ચોથા નંબરમાં છે કે પ્રશ્નો કેવા હોવા જોઈએ? તો મિત્રો ધ્યાન રાખજો, પ્રશ્નો સરળ, ટૂંકા અને સમજી શકાય તેવા હોવા જોઈએ. ધ્યાન રાખજો ખાસ. હવે આ શું કહેવા માંગે છે? પ્રશ્નો કેવા હોવા જોઈએ? પ્રશ્નો ટૂંકા, સરળ અને સમજી શકાય તેવા હોવા જોઈએ. તમે જે પ્રશ્નાવલીમાં પ્રશ્નો તૈયાર કર્યા છે એનો જવાબ મતલબ એક જ વાક્યમાં અથવા એક જ શબ્દમાં આપી શકાય એવા પ્રશ્નો હોવા જોઈએ. ધ્યાન રાખજો ખાસ. જો એ પ્રશ્નો કેવા હોવા જોઈએ? અસ્પષ્ટ અને દ્વિઅર્થી ન હોવા જોઈએ. એ પ્રશ્ન તમે તપાસ કરવા માંગો છો એ પ્રશ્ન કેવા હોવા જોઈએ? અસ્પષ્ટ અને દ્વિઅર્થી ન હોવા જોઈએ. એનો બે અર્થ થાય એવા પ્રશ્નો ન હોવા જોઈએ. બરાબર છે? દાખલા તરીકે જો પ્રશ્ન આ રીતે લઈએ કે તમે શિક્ષિત છો, ધ્યાન રાખજો ખાસ. આવો પ્રશ્ન કોઈ પૂછે કે તમે શિક્ષિત છો તો ધ્યાન રાખજો અહીં ઉત્તરદાતા શિક્ષિતનો અર્થ સમજી શકે નહીં. મતલબ સામે વાળો જે માહિતી આપનાર છે એ તમારી જે તમે શિક્ષિતનો પ્રશ્ન પૂછો છે એ સમજી શકે પણ નહીં શિક્ષિત શું છે એમ. તો મિત્રો તેનો અર્થ એવો પણ થઈ શકે કે શિક્ષણ માધ્યમિક સુધીનું છે, ઉચ્ચતર માધ્યમિક કક્ષા સુધીનું છે કે કોલેજ સુધીનું છે. તમે આવો કોઈ અંદર નીચે જવાબ લખો છો પરંતુ તેને શિક્ષિતમાં જ ખબર ના પડે તો એ તમને માહિતી આપવા માટે સક્ષમ નથી. તો મિત્રો કેવા પ્રશ્નો હોવા જોઈએ? પરંતુ આ પ્રશ્ન કેવો પૂછવો જોઈએ? તો મિત્રો ધ્યાન રાખજો કે તમારું શૈક્ષણિક સ્તર કયા સ્તર સુધીનું છે. તમે આવો પ્રશ્ન પૂછી શકો, તમારું શૈક્ષણિક સ્તર કયા સ્તર સુધીનું છે. તો મિત્રો જવાબમાં તમે લખી શકો એના અનુરૂપ 5 વિકલ્પ પણ આપી શકાય. કયા કયા વિકલ્પો છે તો આપણે જોઈએ. પ્રાથમિક કક્ષા સુધીનું, માધ્યમિક કક્ષા સુધીનું, ઉચ્ચતર માધ્યમિક કક્ષા સુધીનું કે કોલેજ સુધીનું. આ જવાબ છે એનો. તમે આવી રીતે પ્રશ્ન પૂછી શકો છો કે તમારું શૈક્ષણિક સ્તર ક્યાં સુધીનું છે. તો મિત્રો તમને નીચે આપેલા છે વિકલ્પોમાંથી તમને જવાબ મળી રહેશે. તો મિત્રો આ છે આપણો પ્રશ્નો કેવા હોવા જોઈએ? સરળ, ટૂંકા અને સમજી શકાય તેવા હોવા જોઈએ. હવે આપણે આગળ જઈએ 5 નંબરમાં છે પ્રશ્નોની ચકાસણી તાર્કિક હોવી જોઈએ. આ 5મા નંબરનો છે. 5મા નંબરનું લક્ષણ પ્રશ્નોની ચકાસણી કેવી હોવી જોઈએ? તાર્કિક હોવી જોઈએ. તો મિત્રો ધ્યાન રાખજો કે પ્રશ્નોનો ક્રમ સામાન્ય પ્રશ્નોથી શરૂ થઈને અભ્યાસ સંબંધી ચોક્કસ તરફનો હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? એના ચોક્કસ પ્રશ્નો તરફનો હોવો જોઈએ. તમે જે પ્રશ્ન પૂછવા માંગો છો મતલબ તમે જે પ્રશ્નો બનાવ્યા છે એની શું થવું જોઈએ? તાર્કિક ચકાસણી થવી જોઈએ. પ્રશ્નમાં ક્યાંય ભૂલતો નથી ને એટલા માટે એની શું થવી જોઈએ? તાર્કિક ચકાસણી. પ્રશ્નોનો ક્રમ સામાન્ય પ્રશ્નોથી શરૂ થઈને અભ્યાસ સંબંધી ચોક્કસ પ્રશ્નો તરફનો હોવો જોઈએ. તમે જે અભ્યાસ કરવા માંગો છો એવો ચોક્કસ પ્રશ્નો હોવા જોઈએ. તો મિત્રો ધ્યાન, દાખલા તરીકે સ્માર્ટફોન અંગે તમારું શું મંતવ્ય છે? આવો કોઈ પ્રશ્ન છે, બરાબર? આવો કોઈ પ્રશ્ન છે. શું પ્રશ્ન છે? કે સ્માર્ટફોન અંગે તમારું શું મંતવ્ય છે? બીજા નંબરનો છે તમે સ્માર્ટફોન વાપરો છો. આ પહેલા નંબરનું મેં તમને શું કીધું? પહેલા નંબરનું એ પ્રશ્ન છે કે સ્માર્ટફોન અંગે તમારું શું મંતવ્ય છે. બીજા નંબરનું એ છે કે તમે સ્માર્ટફોન વાપરો છો. તો મિત્રો આ ક્રમ શું છે? આ ક્રમ યોગ્ય નથી. ધ્યાન રાખજો ખાસ, આ ક્રમ યોગ્ય નથી. આ મેં 2 પ્રશ્ન પૂછ્યા છે. તમારું સ્માર્ટફોન પ્રત્યે અંગે શું મંતવ્ય છે? તમે સ્માર્ટફોન વાપરો છો. તો આ જે પ્રશ્ન છે એનો ક્રમ યોગ્ય નથી. એ પ્રશ્ન સ્માર્ટફોન પહેલાનો વાપરવો જોઈએ કે તમે સ્માર્ટફોન વાપરો છો તો જ તમે એ પ્રશ્ન બીજી વાર પૂછી શકો. કયો પ્રશ્ન બીજી વાર પૂછી શકો? કે સ્માર્ટફોન પ્રત્યે તમારું શું મંતવ્ય છે. પહેલા તો એ વ્યક્તિ સ્માર્ટફોન વાપરતો જ ન હોય તો તમને સ્માર્ટફોન વિશે માહિતી આપતો નથી. એટલા માટે મિત્રો ધ્યાન રાખજો કે પ્રશ્નો ક્રમબદ્ધ રીતે ગોઠવાયેલા હોવા જોઈએ. કેવા હોવા જોઈએ? ક્રમબદ્ધ રીતે. મેં સ્માર્ટફોનની વાત કરી એ પ્રમાણે પહેલો પ્રશ્ન એ હોવા જોઈએ કે તમે સ્માર્ટફોન વાપરો છો. પછી જો એ માહિતી આપનારનો જવાબ આ હોય તો જ તમે એને બીજો પ્રશ્ન પૂછી શકો કે તમારું સ્માર્ટફોન પ્રત્યે મંતવ્ય શું છે. તો જ તમે આવો પ્રશ્ન પૂછી શકો. એટલે પહેલા પ્રશ્ન એવો હોવો જોઈએ કે સ્માર્ટફોન વાપરો છો તમે. આવો પહેલો પ્રશ્ન થશે. બરાબર છે મિત્રો? તો મિત્રો સાચો ક્રમ એ છે કે પ્રશ્ન પ્રથમ સ્થાને અને પ્રશ્ન બીજા સ્થાને હોવો જોઈએ. મતલબ બીજો પ્રશ્ન તમને કીધો એ પહેલા સ્થાને હોવો જોઈએ અને પહેલો પ્રશ્ન બીજા સ્થાને હોવો જોઈએ. એટલા માટે મિત્રો ધ્યાન રાખજો પ્રશ્નોની ચકાસણી તાર્કિક હોવી જોઈએ. આ મહત્વનું લક્ષણ છે.
બરાબર છે મિત્રો. હવે આપણે આગળ જોઈએ તો મિત્રો ધ્યાન રાખજો કે હવે આગળ કયો છે તો જોઈએ આપણે 6 નંબર પર. તો છઠ્ઠા નંબરનું લક્ષણ કયું છે તો મિત્રો લાગણીસભર અથવા અંગત જીવનને લગતા પ્રશ્નો પૂછવાનું ટાળવું જોઈએ. ધ્યાન રાખજો ખાસ. લાગણીસભર અથવા અંગત જીવનને લગતા લાગણીસભર અથવા અંગત જીવનને લગતા પ્રશ્નો પૂછવાનું ટાળવું જોઈએ. હવે મિત્રો આ લાગણીસભર કયા પ્રશ્નો તો મિત્રો તમે ઉત્તરદાતાનો જે છે એના લગ્ન જીવન વિશે પ્રશ્નો પૂછી શકો નહીં. મતલબ એવા પ્રશ્નો તમારે પૂછી શકાય નહીં. તમે પ્રશ્નો ન પૂછી શકો એટલા માટે એ લગ્ન જીવનને લગતા પ્રશ્નો છે એ પૂછવાના ટાળવા જોઈએ. દાખલા તરીકે ધ્યાન રાખજો આવકનો અન્ય સ્ત્રોત તમારો મતલબ તમે કોઈ એના પર્સનલ પ્રશ્ન હોય તો મિત્રો તમે એને પૂછો કે તમારો પગાર શું છે, તમારી આવક ક્યાંથી આવે છે, તમારી આવક કેટલી છે, આ આવકનો સ્ત્રોત તમે એને પૂછી શકો નહીં. મિત્રો આ લાગણીસભર પ્રશ્નો છે. જો અભ્યાસમાં આવા પ્રશ્નોની જરૂરિયાત જણાતી હોય તો ઉત્તરદાતાને એવી બાંહેધરી આપવી જોઈએ. મિત્રો ધ્યાન રાખજો આવા પ્રશ્નો તપાસ માટે જરૂરી છે. જો આવા પ્રશ્નો તપાસ માટે જરૂરી છે તો તમારે શું કરવું પડે ઉત્તરદાતાને બાંહેધરી આપવી જોઈએ કે તેના દ્વારા આપેલ માહિતી ખાનગી રાખવામાં આવશે. મતલબ તમે જે માહિતી આપો છો એ ખાનગી રાખવામાં આવશે એવી એને શું આપવું જોઈએ બાંહેધરી આપવી જોઈએ અને તેનો અન્ય હેતુ માટે ઉપયોગ કરવામાં આવશે નહીં. આવું પણ એને ચોક્કસ કહેવું જોઈએ. ચોક્કસ એને બાંહેધરી શું આપવાની હોય તો મિત્રો ધ્યાન રાખજો તમે જે ઉત્તરદાતા જવાબ આપો છો એ શું કરવામાં આવશે ખાનગી રાખવામાં આવશે અને મિત્રો બીજા નંબરમાં શું છે તેનો બીજા કોઈ અન્ય હેતુ માટે ઉપયોગ કરવામાં આવશે નહીં. તો મિત્રો ધ્યાન રાખજો લાગણીસભર અથવા અંગત જીવનને લગતા પ્રશ્નો પૂછવાનું ટાળવું જોઈએ. તમે તેના ઉત્તરદાતાના લગ્ન જીવન વિશે આવકના સ્ત્રોત વિશે માહિતી મેળવી શકો નહીં. પરંતુ આ તપાસની સાથે જરૂરી હોય તો જ મિત્રો એને બાંહેધરી આપવાની છે તો જ તમને ઉત્તરદાતા એનો જવાબ સાચો આપશે. હવે આપણે આગળ જઈએ તો મિત્રો ધ્યાન રાખજો 7 નંબરમાં તો 7 નંબરનું કયું લક્ષણ છે તો મિત્રો પ્રશ્નોના જવાબ કોઈ પણ પ્રકારની ગણતરી વગરના હોવા જોઈએ. ધ્યાન રાખજો ખાસ. પ્રશ્નોના જવાબ કોઈ પણ પ્રકારની ગણતરી વગરના હોવા જોઈએ. મિત્રો કેવો હોવો જોઈએ પ્રશ્નનો જવાબ તો મિત્રો પ્રશ્નના જવાબ કોઈ પણ પ્રકારની ગણતરી વગરના હોવા જોઈએ. ધ્યાન રાખજો દાખલા તરીકે તમારા કુટુંબના કમાતા સભ્યોની સરેરાશની આવક કેટલી છે. આવો જો જે તમારા કુટુંબ છે એના સભ્યો છે એમાં કમાય છે હવે એની સરેરાશ કેટલી છે તો મિત્રો આમાં શું કરવું પડે ગણતરી કરવી પડે. પછી આવા પ્રશ્ન પૂછવાનું ટાળવું જોઈએ. તો મિત્રો જે પ્રશ્નોમાં ગણતરી કરવાની હોય અને જેનો જવાબ ગણતરી કરવાથી મળતો હોય એવા પ્રશ્નો પૂછવાનું ટાળવું જોઈએ. ખાસ ધ્યાન રાખજો ખાસ. તો મિત્રો પ્રશ્નોના જવાબ કોઈ પણ પ્રકારની ગણતરી વગરના હોવા જોઈએ. સિમ્પલ છે મિત્રો. આગળ જઈએ આપણે 8 નંબરમાં કે જે પ્રશ્નોના જવાબ હા કે ના કે તેથી વધારે વિકલ્પવાળા હોય તેવા પ્રશ્નો પૂછવા જોઈએ. તો ધ્યાન રાખજો ખાસ. મિત્રો જે પ્રશ્નોના જવાબ હા કે ના અથવા વધારે વિકલ્પ હોય તેવા પૂછવા જોઈએ. શું કહેવા માંગે છે મિત્રો ધ્યાન રાખજો કે જે પ્રશ્નોના જવાબ હા કે ના અથવા તેથી વધારે વિકલ્પવાળા હોય તેવા પ્રશ્નો પૂછવા જોઈએ. પરંતુ જે પ્રશ્નોના જવાબ માટે કોઈ ચોક્કસ વિકલ્પ ન હોય તેવા પ્રશ્નો પૂછવાનું ટાળવું જોઈએ. મિત્રો ધ્યાન રાખજો એના માટે જે તમે પ્રશ્ન પૂછો છો એનો જવાબમાં ચોક્કસ વિકલ્પ હોવો જોઈએ. મતલબ એક શબ્દ હોવો જોઈએ. તો મિત્રો આવો કોઈ ચોક્કસ વિકલ્પ ન હોય તો તમારે એવા પ્રશ્ન પૂછવાનું ટાળવું જોઈએ. દાખલા તરીકે હવે ઉદાહરણ તરીકે આપણે જોવું હોય દાખલા તરીકે શિક્ષણમાં વાર્ષિક પદ્ધતિને બદલે અર્ધવાર્ષિક પદ્ધતિના વિશે તમારું શું મંતવ્ય છે. આવો કોઈ પ્રશ્ન છે. દાખલા તરીકે શિક્ષણમાં વાર્ષિક પદ્ધતિને બદલે અર્ધવાર્ષિક પદ્ધતિના વિશે તમારું શું મંતવ્ય છે. તો મિત્રો આવા પ્રશ્નોના ઉત્તરમાં ખૂબ જ અસમાનતા હોય છે.
આવા પ્રશ્નોનો જવાબ અસમાનતા હોય છે, મતલબ એનો બધાના મંતવ્ય અલગ અલગ હોય છે. તો ધ્યાન રાખજો. દાખલા તરીકે તદ્દન તરફેણમાં, આ એ એના જવાબમાં વિકલ્પો છે. એ બરાબર તદ્દન તરફેણમાં, બી છે તરફેણમાં, સી છે તટસ્થ, અને ચોથા નંબરમાં છે વિરુદ્ધમાં, અને પાંચમા નંબરમાં છે તદ્દન વિરુદ્ધમાં. તો મિત્રો તેથી આવા ઉત્તરોની કોષ્ટક સ્વરૂપમાં ગોઠવણી કરવાનું કે અર્થઘટન કરવાનું ખૂબ જ મુશ્કેલ બને છે. મિત્રો તમે ધ્યાન રાખજો. હવે તમે એની તરફેણમાં છો કે તરફેણમાં નથી, તમે એના વિરુદ્ધમાં છો અથવા તદ્દન વિરુદ્ધમાં છો, આ એના જવાબ છે. તો મિત્રો જ્યારે આવા પણ પ્રશ્નો હોય એનું શું કરવું જોઈએ? ઉત્તરનું કોષ્ટક સ્વરૂપમાં ચૂકવણી કરવાનું કે અર્થઘટન કરવાનું ખૂબ જ મુશ્કેલ બને છે. આથી પ્રશ્નાવલીમાં જો આવા પ્રશ્નો પૂછવાની જરૂરિયાત હોય તો તેવા પ્રશ્નો ખૂબ જ ઓછી સંખ્યામાં હોવા જોઈએ. ધ્યાન રાખજો ખાસ કે આવા કોઈ વિકલ્પવાળા પ્રશ્નો હોય એમાં આવા પ્રશ્નોની સંખ્યા કેવી હોવી જોઈએ? સાવ ઓછી, એટલે મતલબ નહીવત હોય તો પણ ચાલે. આવા ઘણા બધા વિકલ્પો હોય એવા પ્રશ્નો પૂછવાની સંખ્યા કેવી હોવી જોઈએ? સાવ ઓછી. તો મિત્રો ધ્યાન રાખજો કે જે પ્રશ્નોના જવાબ આ કે ના હોય અથવા વધારે વિકલ્પવાળા હોય તેવા પ્રશ્નો પૂછવા જોઈએ. તો મિત્રો આપણે આ શું સમજ્યા છીએ આજે? તો મિત્રો આજે આપણે આદર્શ પ્રશ્નાવલીના લક્ષણો શીખ્યા છીએ. જે પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં દર વખતે પૂછાતો હોય છે. તો મિત્રો યાદ કરીને વાંચી લેજો અને યાદ રાખજો. તો મિત્રો વન બાય વન આપણે રિપીટ કરી લઈશું. ધ્યાન રાખજો. પહેલો કયું હતું લક્ષણ? કે સંબંધિત પત્ર સાથે યોગ્ય શીર્ષક રાખવું જોઈએ. પ્રશ્નોની કોઈ તપાસ હોય, એનો સંબંધિત પત્ર હોય તો એને કેવું હોવું જોઈએ? યોગ્ય શીર્ષક રાખવું જોઈએ. બીજા નંબરમાં છે પ્રશ્નોની સંખ્યા જેટલી શક્ય બને તેટલી ઓછી હોવી જોઈએ. મિત્રો પ્રશ્નોની સંખ્યા ઓછી હોવી જોઈએ. ત્રીજા નંબરમાં છે પ્રશ્નોની સંખ્યા તપાસના હેતુ સાથે સુસંગત હોવી જોઈએ. જે પણ તમે તપાસ કરવા માંગો છો એવા જ પ્રશ્નો અંદર આવવા જોઈએ. 4 નંબરમાં છે પ્રશ્નો સરળ, ટૂંકા અને સમજી શકાય તેવા હોવા જોઈએ. 5 નંબર છે પ્રશ્નોની ચકાસણી તાર્કિક હોવી જોઈએ, મતલબ ક્રમબદ્ધ રીતે હોવી જોઈએ. મેં તમને ઉદાહરણ આપ્યું હતું એ પ્રમાણે. મિત્રો 6 નંબર છે લાગણી સભર અથવા અંગત જીવનને લગતા પ્રશ્નો પૂછવાનું ટાળવું જોઈએ. મિત્રો 7 નંબર છે પ્રશ્નોના જવાબ કોઈ પણ પ્રકારની ગણતરી વગરના હોવા જોઈએ. જે જવાબ હોય છે એમાં ગણતરી હોવી જોઈએ નહીં. 8 નંબર છે જે પ્રશ્નોના જવાબ હા કે ના અથવા વધારે વિકલ્પવાળા હોય તેવા પ્રશ્નો પૂછવા જોઈએ. તો મિત્રો આદર્શ પ્રશ્નાવલીના લક્ષણો અહીં આ પ્રશ્ન પૂરો થાય છે. હવે મિત્રો આપણે આગળ જોવાનું છે કે મેં તમને પ્રશ્નાવલી રીત આને હવે આપણે ડીપમાં સમજવાની છે. 2 દ્વારા, આગળક દ્વારા અને ટપાલ દ્વારા, જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ધન્યવાદ.